હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં આપનું સ્વાગત છે। આજે હું તમારી સામે એક નવી રેસીપી લઈને આવી છું। તો એ રેસીપીને તમારી સાથે શેર કરવાની છું। પણ એના પહેલાં જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। સાથે બેલ આઇકોનને દબાવજો એટલે તમને આવી નવા વિડીયોની રેસીપી મળતી રહે। તો વિડીયોમાં આગળ વધીએ। મેં લીધી છે એક મોટી વાટકી અને એમાં 2 નાની કટોરી ભરીને સોજી નાખી દીધી છે। માપ પ્રમાણે લેવાની છે। ત્યારબાદ એમાં હું થોડુંક દહીં નાખીશ। મારી પાસે આટલું દહીં છે એટલે હું એટલા જ દહીંનો ઉપયોગ કરીશ, બાકીની હું છાશનો ઉપયોગ કરીશ। તો એમાં હવે થોડીક છાશ રેડી અને હલાવતા જઈશું આપણે। ધીમે ધીમે એને મિક્સ કરતા રહેવાનું છે અને સાથે સાથે થોડી છાશ એડ કરતા રહેવાનું છે અને સરસ મજાનું ખીરું તૈયાર કરવાનું છે। આપણે બનાવવા જઈ રહ્યા છીએ મસાલા ઇડલી। તો એના માટે મેં આ સોજીને લઈ અને એને છાશમાં અને દહીંમાં પલાળી લીધી છે। એને થોડીવાર માટે સરસ રીતે મિક્સ કરી અને પછી એને રેસ્ટ માટે મૂકી દઈશું। હજુ આમાં થોડુંક ખીરું આપણું કડક લાગે છે તો થોડીક છાશ ઉમેરી દઈએ અને એને સારી રીતે મિક્સ કરી લઈએ। હવે એને ઢાંકી અને બાજુ પર મૂકી દઈએ। ત્યાં સુધીમાં મસાલો જોઈ લઈએ। તો મેં શાકભાજી લીધી છે ટામેટાં, ગાજર ને શિમલા મિર્ચ લીધું છે અડધું, ડુંગળી લીધી છે અને બીટ। તો આ બધાને હું ચોપરની મદદથી ચોપ કરી લઈશ। ગાજર અને બીટને હું છીણી વડે છીણી લઈશ। તો આ ચોપર વડે એ બધું આપણે ચોપ કરી લઈશું। ત્યારબાદ વઘાર મૂકી દઈશું। તો વઘારમાં તેલ ગરમ થાય એટલે રાઈ નાખી અને રાઈ તતડે એટલે એમાં જીરું એડ કરી લેવાનું છે, હિંગ એડ કરી લેવાની છે। આમાં તમે લીલા મરચાં પણ નાખી શકો છો, મીઠો લીમડો પણ નાખી શકો છો, પણ મારી પાસે અત્યારે છે નહીં એટલે મેં સ્કીપ કરી દીધું છે। તો હવે આપણે આ ચોપ કરેલી બધી જ શાકભાજી છે એની અંદર મિક્સ કરી લઈશું વઘારમાં। થોડુંક થોડુંક એ સતળાઈ જાય એ પ્રમાણે એને સાંતળવાની છે, વધારે ચડાવવાની નથી। તો મેં સાથે બીટને થોડાક ચોપરમાં એડ કરી લીધા હતા તો કલર એનો આવો એકદમ બીટ કલર થઈ ગયો છે। તો હવે ગાજર અને બીટને પણ આપણે છીણેલા છે એની અંદર નાખી દઈશું અને એને મિક્સ કરતા રહીશું, સાંતળતા રહીશું। તો સારી રીતે બધી જ શાકભાજી આપણી સતળાઈ જાય એટલે ત્યારબાદ એમાં આપણે મસાલો કરતા જઈશું। તો મસાલામાં નાખીશું મરચું, લસણ, ના મેં લસણ એડ નથી કર્યું, સોરી, મરચું અને આદુની પેસ્ટ છે એ એડ કરી લઈશું। એને પણ સાંતળી લેવાની છે તેલમાં, તો મસાલા સાથે એ પણ સતળાઈ જશે। સરસ રીતે આપણો મસાલાને સાંતળતા જવાનું છે, ફેરવતા જવાનું છે અને એમાં બીજા હવે સૂકા મસાલા છે એને એડ કરી લઈશું। ધાણા જીરું પાવડર નાખી દઈશું, ગરમ મસાલો થોડો નાખી દઈશું, એને બધાને હલાવી લઈશું। આવી મસાલાવાળી ઇડલી બાળકોને ખવડાવવામાં આવે તો એમના શરીરને સારા એવા વિટામિન્સ અને પ્રોટીન્સ મળી રહે છે। હવે આપણી પાસે જે સોજીનું મેં ખીરું બનાવીને રાખ્યું હતું એને આ શાકભાજીની અંદર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આ સમયે બંધ કરી લેવાની છે। આ બધો જ મસાલો સોજીની અંદર મિક્સ કરી લેવાનો છે। ગેસની ફ્લેમને બંધ કરી લેવાની એટલે નીચે સોજી ચોટે નહીં। તો આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે। હવે હું એને ગેસ પરથી નીચે ઉતારી અને સારી રીતે મિક્સ કરી લઈશ। એમાં મીઠું એડ કરી લઈશું સ્વાદ પ્રમાણે। ત્યારબાદ એને મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે। હવે એમાં નાખીશું
થોડુંક આપણને ખીરું છે એ જાડું લાગી રહ્યું છે તો થોડીક છાશ નાખી અને એને થોડુંક ઢીલું કરી લઈશું. ત્યારબાદ એમાં નાખીશું ટાટા સોડા એટલે કે ખારો. ઈનો ફ્રૂટ પણ નાખી શકાય છે. તો એને નાખી અને બરાબર ફેટી લેવાનું છે બધા જ ખીરાને. તો આપણું ખીરું હવે તૈયાર થઈ ગયું છે. સરસ રીતે એને ફેટી અને મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું સોફ્ટ ખીરું આપણું રેડી છે. હવે ઇડલી બનાવવા માટે ઇડલીના કુકરને આપણે ગરમ કરવા માટે પાણી રેડી અને મૂકી દેવાનું છે. સાથે ઇડલીની જે પ્લેટો છે એમાં આપણે ઓઇલ લગાવી અને એને પોલિશ કરી લઈશું એટલે આપણી ઇડલી નીચે ચોંટે નહીં. તો મેં બધાને પોલિશ કરી લીધા છે. હવે બધા જ ખાનામાં આપણે ભરી લઈશું આપણું સોજીનું ખીરું જે છે. માપનું ભરી લેવાનું છે, બહાર ન નીકળી જાય એવી રીતે. સરસ મજાનું પિંક કલર દેખાઈ રહ્યો છે બીટના કારણે. એને થોડુંક ટેપ કરી અને સરખું કરી લેવાનું છે. બીજી પ્લેટમાં પણ આપણે એ જ રીતે ભરી લઈશું અને ટેપ કરી લઈશું. ટેપ કરવાથી એ યોગ્ય શેપમાં આવી જાય છે. એ આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે તો એને આપણે હવે કુકરમાં મૂકી દઈશું. એને કુકરમાં મૂકી અને એના ઉપર બીજી પ્લેટ મૂકી અને એને ઢાંકી દેવાનું છે. ફીટ એકદમ ઢાંકી દીધા પછી એની ફ્લેમ ફૂલ કરી દેવાની અને એને 5 મિનિટ સુધી શેકાવા દેવાનું છે. તો આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સરસ મજાની ઇડલી બનીને તૈયાર છે. આપણે ચપ્પુ કે છરીની મદદથી એને ચેક કરી શકીએ છીએ કે એ ચડ્યું છે કે નહીં. તો આપણી ઇડલી ચડી અને તૈયાર થઈ ગઈ છે. એને હવે ઉતારી અને ઠંડી કરી અને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી મસાલા ઇડલી એકદમ રેડી છે. એને ઇડલીની ચટણી સાથે અથવા તો સોસ સાથે પણ ખાઈ શકાય છે. તો આવી જ રેસીપી તમારે બનાવવી હોય તો તમે એકવાર બનાવીને ટ્રાય કરજો. બાળકો એને સારી રીતે મજાથી ખાશે અને મોટાઓને પણ સારી લાગશે. નાસ્તા તૈયાર. હવે આપણી પાસે જે બાકીનું વધેલું ખીરું છે એની પણ આપણે ઇડલી બનાવી દઈશું એવી જ રીતે. તો મેં ઇડલીને મૂકી દીધી છે, એને ઢાંકી લીધી. હવે બાજુમાં આપણી પાસે થોડુંક ખીરું વધેલું છે એનો પણ અલગ ઉપયોગ કરી શકીએ છીએ. તો હું એને નોનસ્ટિક તવીમાં ઉત્તપમ બનાવી દઈશ. તો એના માટે મેં તેલ લગાવી લીધું છે અને આપણી પાસે જે ઇડલીનું ખીરું છે એ જ એની માત્રા પ્રમાણે એને આપણે અહીંયા નોનસ્ટિક તવી ઉપર ગોઠવી દેવાનું છે, સરસ રીતે પાથરી દેવાનું છે અને આપણો એ મસાલા ઉત્તપમ બનીને તૈયાર થઈ જશે. તો આપણે એક જ ખીરામાંથી 2-3 સ્ટાઇલમાં નાસ્તો બનાવી શકીએ છીએ. તો આવી રીતે ઉત્તપમ બનાવીને પણ તમે બાળકોને આપી શકો છો. તો એને સારી રીતે પાથરી એના ઉપર આજુબાજુ થોડુંક તેલ રેડી દેવાનું. હવે એક સાઈડમાંથી એ ચડી જાય, ઉતાવળ કરવાની નહીં. એ થોડોક ચડી જાય એટલે ઓટોમેટિક એ ફરતો થઈ જશે. તો એને ઉપાડી અને આપણે સાઈડ ફેરવી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણો ઉત્તપમ એક સાઈડથી સરસ મજાનો ક્રિસ્પી ચડી ગયો છે. હવે બીજી બાજુ પણ એને આવી જ રીતે આપણે ચડાવી લઈશું. એને પણ થોડુંક તેલ રેડી દઈશું એટલે કે ચોંટે નહીં. તમે જોઈ શકો છો કે એ તવીમાં હવે એકદમ ફરતો થઈ ગયો છે. તો એને આપણે આવી રીતે બીજા ઉત્તપમ પણ બનાવી લઈશું.
તો આવી રીતે ઉત્તપમ અને ઇડલી એક જ ખીરામાંથી બનાવી શકાય છે. તો આપણો ઉત્તપમ તૈયાર થઈ ગયો છે. એને હું હવે તવીમાંથી ઉતારી લઈશ અને એને કેવી રીતે સર્વ કરવાનો છે, તો સર્વ કરવાની હું આવી સિસ્ટમ અપનાવું છું એટલે બાળકો એને સારી રીતે ખાઈ શકે, એમના હાથ પણ ખરાબ થાય નહીં. તો આવી રીતે ઉત્તપમની ઉપર આપણી હરી ચટણી એટલે કે લીલી ચટણી, દાણા મરચાં અને સિંગદાણાની મેં બનાવી છે, એને હું એના ઉપર પાથરી દઈશ અને એની સાથે બાળકો ખાશે. તો તમે પણ આવી રીતે મસાલા ઇડલી બનાવી શકો છો. જોઈ શકો છો તમે કે સરસ મજાની આપણી મસાલા ઇડલી બની ગઈ છે. અને બાજુમાં મેં થોડીક સાદી ઇડલી પણ બનાવી છે, કારણ કે બધાની ચોઈસ અલગ અલગ હોય છે. અને સાથે સંભાર પણ બનાવી લીધી છે અને લીલી ચટણી, સોસ અને સંભાર સાથે મારા બાળકો આ નાસ્તાને ખાશે. તમે પણ તમારા બાળકોને આવી જ રીતે મસાલા ઇડલી બનાવીને ખવડાવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી લેજો. મળીએ નવા વિડીયોમાં.